गुड मॉर्निंग मित्र, वेलकम टू द चैनल। तो आज जेसीआई द्वारा मोस्ट टाइम पी जूट कॉर्पोरेशन ऑफ इंडिया द्वारा मोस्ट टाइम पी भर्ती बार पड़ेगी है। जो तमें जेसीआई में फॉर्म भरवा मांगता हो तो आ वीडियो में तमने तमाम माहिती जानवा मळशे। एजुकेशन क्वालिफिकेशन शुं मांगेलुं छे, एज लिमिट शुं छे, केटली पोस्ट छे, सिलेक्शन प्रोसेस केवुं छे, ते तमाम विगत तमने आ वीडियो में जोवा मळशे। व्हाट्सएप ग्रुप साथ जोड़वा मांगो छो तो नाम साथ कमेंट करो। हाल में जेटली पण भर्ती चालू छे तेना विडियो मूकेला छे। फॉर्म भरवाना बाकी होय तो वेला में वेली तके फॉर्म भरी देवा विनंती। तो जेसीआई रिक्रूटमेंट 2022 अंतर्गत आ भर्ती बार पड़ेगी, जिसमें ऑर्गेनाइजेशन छे जूट कॉर्पोरेशन ऑफ इंडिया, जेनु शॉर्ट फॉर्म छे JCI। टोटल वेकेंसी छे 63 अने पोस्ट कई छे अकाउंटंट, जुनियर असिस्टंट अने जुनियर इंस्पेक्टर। ने फॉर्म भरवानी शुरुआत थी, एप्लिकेशन फॉर्म भरवानी शुरुआत थी गई है, छेली तारीख है 13 जान्युआरी। तो तमे हाल में फॉर्म भरी सको। फॉर्म तमारे ऑनलाइन भरवानू छे, ऑफिशियल वेबसाइट अहीं आपेली। सिलेक्शन प्रोसेस छे रिटन टेस्ट अने कम्प्यूटर टेस्ट। जे पण व्यक्ति रिटन टेस्ट में क्लियर करशे तेने कम्प्यूटर टेस्ट आपवामां आवशे, अने जॉब छे गवर्नमेंट। ऑफिशियल वेबसाइट आपेली छे, त्यां जईने तमे तमाम माहिती मेळवी शको छो अने फॉर्म पण भरी शको छो। तो आपणे हवे वेकेंसीनी वात करीए तो टोटल वेकेंसी छे अकाउंटंटनी 12, जुनियर असिस्टंट एसटीनी 11, जुनियर इंस्पेक्टरनी 40। तो आवी टोटल 63 पोस्ट माटेनी जेसीआईमां भर्ती बार पड़ेली छे। तो एज्युकेशन क्वालिफिकेशन शुं मांगेलुं छे, तो के अकाउंटंटमां एम कॉम विथ एडवांस अकाउंटन्सी एंड ऑडिटिंग ए स्पेशल सब्जेक्ट क्लासेस साथे करेलू होवू जोईए। तो अने 7 वर्षनो एक्सपीरियंस होवो जोईए। तो तमे अकाउंटंट SI માં અરજી કરી શકો, જુનિયર આસિસ્ટન્ટ S3માં ગ્રેજ્યુએટ અને MS વર્ડ અને MS એક્સેલની મિનિમમ 40 WPMની સ્પીડ હોવી જોઈએ। જુનિયર ઇન્સ્પેક્ટર S3માં 12 પાસ હોવું જોઈએ અને 3 વર્ષનો એક્સપિરિયન્સ હોવો જોઈએ। તો આટલો એક્સપિરિયન્સ એજ્યુકેશન ક્વોલિફિકેશન હોય તો તમે આમાં ફોર્મ ભરી શકો। એજ લિમિટ છે 30 વર્ષ અને સેલેરી તમને કેટલી મળવાપાત્ર રહેશે। અકાઉન્ટન્ટ S5માં 28,600 થી 1,15,000, જુનિયર આસિસ્ટન્ટમાં 21,500 થી 86,500, જુનિયર ઇન્સ્પેક્ટરમાં 21,500 થી 86,500। તો આટલી સેલેરી તમને મળવાપાત્ર રહેશે। અને જો તમે ફી ભરો તો એપ્લિકેશન ફી શું ભરવાની છે, જનરલ OBC EWSને 200 રૂપિયા ફી ભરવાની છે, નોન રિફંડેબલ ફી છે, પાછી મળવાપાત્ર રહેશે નહીં। SC ST OBCને કોઈ ફી ભરવાની છે। સિલેક્શન પ્રોસેસ કેવી છે, સૌથી પહેલાં રિટન એક્ઝામ લેવામાં આવશે ઓનલાઈન, ત્યારબાદ ઇન્ટરવ્યૂ લેવામાં આવશે। બે સ્ટેજ છે, બે સ્ટેજ તમારે ક્લિયર કરવાના રહેશે। ત્રીજું સ્ટેજ છે ડોક્યુમેન્ટ વેરિફિકેશન। તો અહીંયા ઓફિશિયલ વેબસાઇટ આપેલી છે, સ્ટેપ વાઇઝ સ્ટેપ સમજાવેલું છે કે ફોર્મ કેવી રીતનું ભરવાનું છે। વિડીયો પોઝ કરીને તમે જોઈ લેજો, તો પણ ન ખબર પડે તો કમેન્ટ કરજો, તમારે આ વાંચવાની પણ જરૂર પડશે નહીં। સૌથી પહેલાં તમારે બેઝિક રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે અને ત્યારબાદ ડિટેલ રજિસ્ટ્રેશન। તમારે યુઝર આઈડી અને પાસવર્ડ જનરેટ કરીને તમારે તમારું ફોર્મ ભરવાનું રહેશે। પોસ્ટ ઓફ એપ્લાઇંગ ફોર GCI માં એપ્લિકન્ટ ફૂલ નેમ, સર્ટિફિકેટ, જેન્ડર, નેશનાલિટી, ઇમેઇલ, કન્ફર્મ ઇમેઇલ, મોબાઈલ નંબર, OTP, આ બધું તમારે જનરેટ કરવાનું રહેશે। જો અહીંયા સ્ટેપ બાય સ્ટેપ આપેલું છે, આટલું કરશો એટલે તમારું ફોર્મ કમ્પ્લીટ થઈ ગયેલું ગણાશે। ડોમેસાઇલની પણ જરૂર પડશે, કેન્દ્ર સરકારની પડતી છે, ન હોય તો કઢાવી લેવા વિનંતી। તમારે તમારા મામલતદાર કચેરીમાંથી તે પણ નીકળી જશે। ડોમેસાઇલની અરજી આપી દેજો, ફોર્મ લઈને ભરી દેજો અને તમામ ડોક્યુમેન્ટ જોડીને આપી દેજો, એટલે તમને 8 થી 15 દિવસમાં તમામ માહિતી મળી જશે। ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે 13 જાન્યુઆરી 2022 સુધી તમે આની અરજી કરી શકો, ત્યારબાદની અરજી માન્ય રહેશે નહીં। તો મિત્રો, આ હતી આજની મોસ્ટ ટાઈમ પી ભરતી JCI। ગમે તો લાઈક કરો, ફોર્મ ભરવાની ઈચ્છા હોય તો ફોર્મ ભરી દો, અને ખબર નથી તેને શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો। અને જેટલી પણ ભરતી ચાલુ છે તેના વિડીયો મૂકેલા છે, પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો મિત્રો। બાય, ગુડ લક।